હેલો ફ્રેન્ડ્સ, ફરી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ ફંડામાં। આજે આપણે ગુજરાતી સાહિત્યના એક અતિ મહત્ત્વના કવિ વિશે માહિતી મેળવીશું, જેનું નામ છે અખો। અખાનો જન્મ અમદાવાદ નજીક જેતલપુરમાં 1591માં થયો હતો। અખાનું મૂળ નામ હતું અક્ષયદાસ સોની, એટલે કે અખો વ્યવસાય પણ સોની હતો અને એની સરનેમ પણ સોની છે। એનું મૂળ નામ પણ પરીક્ષામાં પૂછાઈ ચૂક્યું છે અને અખાનો વ્યવસાય પણ પૂછાઈ ચૂક્યો છે, જે અખાના ચિત્રમાં દર્શાવવામાં આવ્યું છે। સોનીનું કાર્ય કરી રહ્યો છે। અખાના ઉપનામો જે વિવિધ પરીક્ષાઓમાં ઘણી વખત પૂછાઈ ચૂક્યા છે: જ્ઞાનનો વડલો, ઉત્તમ છપાકાર, હસ્ત ફિલસૂફ જે ઉમાશંકર જોશી દ્વારા કહેવામાં આવેલું, અને બ્રહ્મી સાહિત્યકાર જે કાકા કાલેકર દ્વારા। કાળુપુરમાં આવેલી બાદશાહ જહાંગીરની ટંકશાળામાં નોકરી સ્વીકારી, એટલે કે અખો સૌપ્રથમ અમદાવાદ કાળુપુરમાં આવેલી બાદશાહ જહાંગીરની ટંકશાળામાં નોકરી કરે છે અને ત્યાં એવો વિવાદ થાય છે કે અખાએ ડુપ્લિકેટ સિક્કા બનાવ્યા અથવા તો ચોરી કરેલી, અને ત્યાંથી અખાને કાઢી મૂકવામાં આવે છે અને બાદમાં માલુમ પડે છે કે અખો નિર્દોષ હતો। તો સીધો એવો પ્રશ્ન કદાચ પૂછે કે કવિ અખો નીચેનામાંથી કયા મુગલ બાદશાહનો સમકાલીન હતો, તો એમાં આવશે જહાંગીર। અખાની કેટલીક મહત્વની કૃતિઓ: અનુભવ બિંદુ, બ્રહ્મલીલા હિન્દી, સંતપ્રિયા પણ હિન્દીમાં, અખી ગીતા, પંચીકરણ, 12 મહિના, કેવલ્ય ગીતા, ગુરુ શિષ્ય સંવાદ। અખાની કેટલીક જાણીતી પંક્તિઓ: અમારે હજારે વર્ષ અંધારે ગયા, તમે આવા ડાહ્યા બાળક ક્યાંથી થયા? ભાષાને શું વળગે પૂર, રણમાં જે જીતે તે સૂર? એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ? ઓછું પાત્રાને અદુકું ભણ્યો, વઢકણી વહુએ દીકરો જણ્યો? દેહાભિમાન હતું પાંસેર, વિદ્યા મળતા વધ્યું શેર? આંધળો સસરો સણગટ વહુ, એમ કથા સાંભળવા ચાલ્યા સહુ? કહ્યું કશું ને સાંભળ્યું કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું? આ એની વિવિધ પંક્તિઓ છે। તેમના જીવનની કેટલીક મહત્વની નોંધ જે આપણને પરીક્ષામાં સીધી પૂછાઈ શકે છે: અખો રોજીરોટી માટે અમદાવાદના ખાડિયા વિસ્તારમાં આવેલ દેસાઈની પોળમાં રહેતો હતો। આજે પણ ત્યાં અખાનો ઓરડો આવેલો છે, એટલે કે અખો રોજીરોટી માટે અમદાવાદની ખાડિયા વિસ્તારની દેસાઈની પોળમાં રહેતો હતો। તે અનેક વખત વિવિધ પરીક્ષાઓમાં પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે। ગુજરાતના જ્ઞાની કવિમાં અખો શ્રેષ્ઠ હતો, એટલે કે અખો મોટો વેદાંત હતો, કવિમાં ગણના થાય છે એની। અખો એક અધ્યયન પુસ્તક ઉમાશંકર જોશીએ લખેલું। મિત્રો, આ એક મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે જે તમે યાદ રાખજો। અખો એક અધ્યયન પુસ્તક કોને લખ્યું? ઉમાશંકર જોશીએ। અખાના ગુરુનું નામ બ્રહ્માનંદ હતું। તેમને ગુજરાતી સાહિત્યમાં છપ્પા, એટલે કે 6 પંક્તિવાળા કાવ્ય પ્રકાર માટે જાણીતો હતો। મિત્રો, બધાનું વખણાતું સાહિત્ય પૂછવામાં આવે છે, તો એમાં અખાનું વખણાતું સાહિત્ય હતું જે હતું છપ્પા, 6 પંક્તિવાળા કાવ્ય પ્રકાર। અખાએ અમદાવાદમાં જમના નામની ધર્મની બહેન માની હતી। અખાએ અમદાવાદમાં ધર્મના નામની બહેન, એટલે કે એનું નામ હતું જમના, એને ધર્મની બેન માનેલી હતી। આ હતી અખાના જીવનની કેટલીક મહત્વની બાબતો જે આપણને આવનાર વિવિધ પરીક્ષામાં સીધી જ પ્રશ્ન રૂપે પૂછાઈ શકે છે। હેલો ફ્રેન્ડ્સ, આજના આપણા બીજા કવિ છે પ્રેમાનંદ। આની પહેલાં આપણે કવિ અખા વિશે માહિતી મેળવી। મિત્રો, પ્રેમાનંદનું પૂરું નામ હતું પ્રેમાનંદ કૃષ્ણદાસ ભટ્ટ। પ્રેમાનંદનું જન્મસ્થળ વડોદરા। એના પ્રેમાનંદના ઉપનામ તો કે મહાકવિ, આખ્યાન શિરોમણી અને કવિ શિરોમણી। તેમના ગુરુ રામચરણ હરિહર। ગુજરાતી સાહિત્યમાં પ્રેમાનંદને
પદ્ય વાર્તાકાર સામાન્ય સાહિત્ય સ્પર્ધા જાણીતી છે. તેમણે વ્યવસાય તરીકે આખ્યાનને સ્વીકારેલ, આથી તેઓ માણભટ્ટ તરીકે ઓળખાય છે. મિત્રો, આખ્યાનમાં 3 વ્યક્તિઓ પ્રખ્યાત હતા. એમાં આખ્યાનના બીજ સૌપ્રથમ ક્યાંથી મળે તો કે નરસિંહ મહેતાની સુદામચરિત કૃતિમાંથી. અને આખ્યાનના પિતા કોણ તો કે આપણે ભાલણ. અને કવિ શિરોમણી અથવા તો આખ્યાન શિરોમણી કોને કહેવામાં આવે તો એમાં આવશે પ્રેમાનંદ. અને આખ્યાન તરીકે વ્યવસાય તરીકે કોને સ્વીકારેલ તો કે પ્રેમાનંદે. સૌપ્રથમ ગુજરાતી શબ્દની ભેટ તેમની પાસેથી મળે છે. એટલે કે ગુજરાતી શબ્દની ભેટ કવિ પ્રેમાનંદ પાસેથી મળે છે. તેમની મહત્વની કૃતિઓ. પ્રેમાનંદનું આખ્યાન ઓખાહરણ ગુજરાતી સમાજમાં દર ચૈત્ર માસમાં ગવાય છે. મિત્રો, આ તમે એક બુકમાં એક જગ્યાએ નોટ કરી લેજો, કેમ કે આ કૃતિઓ વિવિધ પરીક્ષામાં સૌથી વધુ વખત પૂછાતી આવી છે અને આગળ પણ પૂછાતી આવશે. જેની પ્રેમાનંદની કેટલીક મહત્વની અને ખાસ એક પ્રકારનું મહત્વ ધરાવે છે ગુજરાતી સમાજમાં. એટલે આ વિવિધ વખત પૂછાતું આવ્યું છે. પ્રેમાનંદની સુદામાચરિત કૃતિ દર શનિવારે ગવાય છે. મિત્રો, સુદામાચરિત કૃતિ 2 વ્યક્તિઓની છે. એમાં નરસિંહ મહેતા પણ આવે અને પ્રેમાનંદ પણ. જો મિત્રો સુદામાચરિત કૃતિ પૂછવામાં આવે અને નરસિંહ મહેતા ઓપ્શનમાં ન હોય અને પ્રેમાનંદ હોય તો પ્રેમાનંદ ટીક કરવું. તેમની હુંડી દર રવિવારે ગવાય છે. હુંડીમાં પણ નરસિંહ મહેતાની પણ હુંડી આવશે અને આપણે પ્રેમાનંદની પણ હુંડી આવશે. કુંવરબાઈનું મામેરું જે શ્રીમંત પ્રસંગે ગવાય છે. મિત્રો, પ્રેમાનંદે નરસિંહ મહેતાના જીવન આધારિત ઘણા કૃતિઓ અથવા કૃતિઓનું સર્જન કરેલું જે આ તમને વિવિધ જોવા મળશે. એટલે કે 2માં સામ્યતા જોવા મળશે. પ્રેમાનંદના દરેક આખ્યાનમાં નળાખ્યાન સર્વશ્રેષ્ઠ છે. મિત્રો, આપણે આની પહેલાંના આપણે વિડીયો લેક્ચરમાં કવિ ભાલણનું પણ નળાખ્યાન છે અને પ્રેમાનંદનું પણ નળાખ્યાન છે, જે તમે મગજમાં રાખજો. એની અન્ય કેટલીક મહત્વની કૃતિ એમાં અભિમન્યુ આખ્યાન, ચંદ્રહાસ આખ્યાન, રણયજ્ઞ, દસમસ્કંદ, મંદાલસા આખ્યાન, વિવેક વણજારો, મામેરું, ભ્રમર ગીતા વિવિધ કૃતિઓની તેમની કેટલીક મહત્વની પંક્તિઓ, જેમાં 2 મહત્વની પંક્તિઓ છે જે તમે યાદ રાખજો. સુખ દુઃખ મનમાં ના આણીએ રે, ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. આ એક ઘણી વખત પૂછાતી આવી છે. આ ગોળ વિના મોરો કંસાર, મા વિના સૂનો સંસાર. આ કૃતિ પ્રેમાનંદની ઘણી વખત પૂછાતી છે. તેમના જીવનની કેટલીક મહત્વની નોંધ. પ્રેમાનંદના સમયમાં ગુજરાતી ભાષાની કિંમત ભારતની અન્ય ભાષા સામે નગણ્ય હતી. એથી ગુજરાતી ભાષાને અન્ય ભાષા સમોવડી ના બને ત્યાં સુધી પાઘડી નહીં પહેરવું તેવી ભીષ્મ પ્રતિજ્ઞા લીધી હતી. મિત્રો, આ પણ વિવિધ પરીક્ષામાં પૂછાઈ ચૂક્યું છે કે કોણે પાઘડી ન પહેરવાની પ્રતિજ્ઞા લીધી હતી તો કે પ્રેમાનંદે. પરંતુ જીવનના અંત સમયમાં તેના પુત્ર વલ્લભના કહેવાથી થોડી વાર માટે પાઘડી પહેરી હતી. એટલે કે ક્ષણવાર માટે પુત્રના કહેવાથી પ્રેમાનંદે પાઘડી પહેરી હતી. 1916માં વડોદરા સાહિત્ય સભાની સ્થાપના થઈ, જેને 1944માં પ્રેમાનંદ સાહિત્ય સભા નામ અપાયું. મિત્રો, પ્રેમાનંદ સાહિત્ય સભા ક્યાં આવેલી એવું પૂછે તો કે વડોદરામાં. અને આ સંસ્થા દર 2 વર્ષે ગુજરાતી સાહિત્યના સર્જન માટે પુરસ્કાર એનાયત કરે છે. એટલે કે પ્રેમાનંદ સાહિત્ય સભા દર 2 વર્ષે ગુજરાતી સાહિત્યના સર્જન માટે પુરસ્કાર એનાયત કરે છે. તો આ હતી મિત્રો પ્રેમાનંદ અને આખાની કેટલીક માહિતી જે આપણને વિવિધ પરીક્ષામાં સીધી પ્રશ્ન રૂપે પૂછાઈ શકે છે. તો ફરી મળીશું નવા વિડીયો લેક્ચર સાથે.